દોસ્તો નમસ્કાર। આજે હું તમને એક જોરદાર અને સરસ મજાની માહિતી આપીશ કે આપણે ઘરની અંદર જે સ્ક્રૂનો જ્યાં ને ત્યાં ઉપયોગ થતો હોય એ આપણે સ્ક્રૂ તો જોયેલા હોય, પણ એ કઈ રીતે બને એની હું તમને A to Z આખી માહિતી આપીશ। અને એ સ્ક્રૂ છે એ નાનાથી કરી અને મોટા કેવી રીતના બને એ આપણે જોશું। થોડોક તમને મશીન છે એનો જ્યારે આપણે એ મશીન જોશું ત્યારે અવાજ રહેશે, પણ તમે વ્યવસ્થિત જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આ મશીન છે એ કઈ રીતે કામ કરતું। દોસ્તો, આવા નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જુઓ, આ જુદા જુદા સ્ક્રૂ છે। આ રીતના અડધામાં આટા છે, અડધામાં એમને એમ છે, અને આ 4 પાર્ટ સ્ક્રૂ છે। એટલે આ જે હું મશીન હમણાં બતાવવાનો છું એમાં આવા સ્ક્રૂઓ પણ બને છે। પછી આ નાના સ્ક્રૂ છે, આ પણ 4 પાર્ટ સ્ક્રૂ છે, આ પણ એ જ મશીનમાં બને છે। એવી રીતે આ સ્લોટવાળા સ્ક્રૂ છે એ પણ મશીનમાં બને છે। અને આનો જે આ ઉપરનો જે કલર હોય એ ઝીંક દ્વારા એ આખું એનું વોશિંગ કરી અને એ કરવામાં આવતું હોય છે। અને આ જે સ્ક્રૂ છે, આ બધા સ્ક્રૂ છે એ નાના મોટા હોય। આ પણ આ તમે જોશો તો આપણે સ્ક્રૂ ડ્રાઈવરથી આ સ્ક્રૂ છે એને પીલી શકીએ એવા ટાઈપના સ્ક્રૂ છે। આ એકદમ મોટા સ્ક્રૂ છે કાપવાળા, બરાબર। આ જુઓ સ્લોટ છે, આના પણ સ્લોટ મારવાનું પણ મશીન હોય એ પણ હું તમને બતાવીશ। અને આ બીજા સ્ક્રૂ છે એ એક અલગ ટાઈપના 4 પાર્ટવાળા આ સ્ક્રૂ છે। એટલે આ બધા સ્ક્રૂ હું હમણાં જે મશીન બતાવું છું એ મશીનની અંદર બને છે। અને આ સ્ક્રૂ જે છે એ ફેક્ટરીના જે ઓનર છે એ મિનિમમ 5 લાખ પીસ કે હોય તો જ એને એ બનાવવા પોસાય, કેમ કે એની જે બધી ડાયોને હોય એને આખી બદલાવી પડતી હોય, એમાં આખો મશીનમાં સુધારો કરવો પડતો હોય છે। દોસ્તો જુઓ, આ 4 પાર્ટ સ્ક્રૂ છે તો આ કઈ રીતનો આ પાર્ટ બને એ આ એની ડાય છે, બરાબર છે। આ એક જાતનો પંચ કહેવાય। આ પંચ છે એ લાગે એટલે એમાંથી આ 4 પાર્ટ સ્ક્રૂ હોય છે એ બની જાય છે। એ હમણાં તમે મશીનમાં જોશો એટલે તમને ખ્યાલ આવશે। આ રીતના અલગ અલગ ટાઈપના પંચ હોય છે અને એના દ્વારા આ પાર્ટ છે એ એમાં ઉપસી આવે અને આ માથુંને જે છે એ બધું એમાં ઉપસી આવતું હોય છે। દોસ્તો, હવે આપણે મશીન જોવા જશું એટલે થોડો અવાજ આવશે। આ બધા આ સ્ક્રૂ છે એની જ આ બધી બાચકીઓ છે અને આ રીતે આ સ્ક્રૂ તૈયાર સ્ક્રૂ છે। અને આ રીતે આ સ્ક્રૂ હોય એ વોશિંગ થઈ અને કમ્પ્લીટ છે એ થઈ જતા હોય છે। હવે આપણે એના મશીન અને A to Z માહિતી મેળવશું। દોસ્તો, આ એનું રો મટીરિયલ એટલે કે આ વાયર છે, આવી રીતે વાયર આવે અને આ SS છે, MS છે અને બ્રાસ, આ 3 પ્રકારના આ મશીનમાં સ્ક્રૂ બને છે। એટલે કે લોખંડના પણ બને છે, સ્ટીલના બને છે અને બ્રાસ એટલે કે પિત્તળના પણ સ્ક્રૂ બને છે। આ એનું રો મટીરિયલ છે। જુઓ, આ જે વાયર છે એમાંથી જ આ સ્ક્રૂ છે એ બનતા હોય છે। પેલા જે વાયર હોય એ આ રીતે વાયર છે એ હોય છે અને એમાંથી અલગ અલગ પ્રકારના સ્ક્રૂ છે એ બનતા હોય છે। હવે આપણે જોશું તો દોસ્તો, સૌથી પહેલા આ રીતે આ વાયર છે એ ગોઠવવામાં આવે છે અને પછી આ વાયર જે છે એ મશીનની અંદર આ રીતે વાયર જાય અને અહીંયાથી આ મશીન ઓટોમેટિક આ વાયરને અંદર ખેંચી લે છે
અને એ વાયર છે એ અહીંયા થોડી સ્પીડ વધારે હોય. આ મશીનની સ્પીડ 1 મિનિટની 120 નંગ બનાવવાની છે. એટલે તમને બહુ જોઈ શકશો નહીં. આ જે છે આ એ કાતર છે એ કટિંગ કરે. અહીંયા અંદર એમાં પંચ હોય અને એની અંદર કટિંગ થાય અને એનું માથું હોય એ ઊંચે આવતું હોય છે. એટલે આ રીતે આ મશીન છે એ હાલતું હોય છે. અને દોસ્તો આ રીતે જે સ્ક્રૂ છે એ કેવડો બનાવવો એ આના દ્વારા વાયરને અંદર એક ફિક્સ માપમાં અંદર જવા દે છે. અને જ્યારે એ સ્ક્રૂનું માથું બની જાય ત્યારે આના દ્વારા અંદર ધક્કો લાગે એટલે એ અંદરથી બહાર નીકળી જાય. તમે વ્યવસ્થિત જોશો તો અહીંયા તમે આ જોશો તો જો ત્યાં સ્ક્રૂ છે એનું કટિંગ થાય છે અને બને છે. હવે અહીંયા આ પ્રોસેસ થઈ અને એ સ્ક્રૂ છે એ કઈ રીતનો બને એ હું તમને બતાવું છું. એ સ્ક્રૂ અહીંયાથી આવે છે અને તમે જોશો આ રીતે દોસ્તો આ પાર્ટ બની ગયો. ગોળ પાર્ટ આ રીતે કટિંગ થઈ ગયો. આની અંદર આટા છે ને અહીંયા એક ચોક્કસ ડિગ્રી લાગી જાય છે. એટલે આ રીતે આ સ્ક્રૂ છે એ આટા અહીંયા ન પડે. આ કટિંગ થઈ અને વાયરમાંથી આવી રીતે 4 પાર્ટ વાળા આ સ્ક્રૂ છે એ બની જાય. અને એના પછીના મશીનમાં એમાં એ આટા છે એ પડે છે. આ વાયરમાંથી આ સ્ક્રૂ બને છે. દોસ્તો આ મશીનની અંદર જે આપણે હમણાં પહેલા જોયું એ સ્ક્રૂમાં આટા છે એ આ મશીનમાં પડે છે. તો હમણાં આપણે જોશું કે કઈ રીતે એના આટા છે એ પડે છે અને આ મશીન કઈ રીતે કામ કરે છે. આની પણ સ્પીડ 1 મિનિટની 120 નંગની હોય છે. ઓટોમેટિક હોય છે. આ રીતે આ એક બાઉલ હોય ઓટોમેટિક ઇલેક્ટ્રિક. એમાં આ સ્ક્રૂ હોય છે એ સેન્સર ઉપર કામ કરતું હોય. એટલે આ સ્ક્રૂ તમે હમણાં જોશો એટલે ઓટોમેટિક ત્યાં આગળ ખાલી થશે સીડીમાં એટલે આગળ હાલવા માંડશે. એટલે આ આખું જે હોય બાઉલ એ સેન્સર ઉપર હાલે છે. અને એની અંદર અહીંયા જુઓ આ સેન્સર લગાડેલું હોય છે. એટલે એના ઉપર જ આ આખું બાઉલ છે એ કામ કરતું હોય છે. અને એ વાઇબ્રેટ થઈ અને એ સ્ક્રૂ છે જો દોસ્તો જો આ વાઇબ્રેટ ચાલુ થઈ ગયું એટલે સ્ક્રૂ છે એ અંદર આગળ આ રીતે અંદર જાય ફરીથી પાછું વાઇબ્રેટ છે એ બંધ થઈ ગયું. આ રીતે સેન્સર દ્વારા આ સ્ક્રૂ છે આટા વગરના એ અહીંયા જાય અને અહીંયાથી એને ધક્કો મારી અહીંયા આની સ્પીડ એટલી હોય છે કે આપણે જોઈ ન શકીએ. તો અહીંયાથી એના આટા છે આ ભાગ છે ત્યાં એના આટા પડે છે અને સતત એમાં ઓઇલ ચાલુ હોય છે. એટલે અહીંયા આ ભાગની અંદર આ સ્ક્રૂના આટા પડી જાય અને એ સ્ક્રૂ બની અને અહીંયાથી આ રીતે આગળ આવી અને દોસ્તો એ સ્ક્રૂ અહીંયા આ ચોકીની અંદર આવે. અને તમે જોશો તો આપણે પેલા મશીનમાં જે જોયું એમાં આટા નતા એટલે આ પંચ લાગેલો હતો 4 પાર્ટનો. હવે આમાં તમે જુઓ કે આ આટા છે એ પડી ગયા. તો આ રીતે આ આટા છે આમાં પડે અને જે સ્ક્રૂ છે એ આપણે એમાં જે કાપ લાગે એનું મશીન હું તમને હમણાં બતાવું. દોસ્તો આ પણ એ જ મશીન છે આટા પાડવા માટેનું. એટલે આની અંદર આ હમણાં પહેલા જોયું એ જ મશીન આ છે અને આની અંદર આટા પડે છે. હવે આપણે આગળ સ્લોટ વાળું મશીન જોશું.
દોસ્તો, આ મશીન જે સ્લોટ એટલે કે કાપો પડે છે, ખાલી આપણે સ્ક્રૂ ડ્રાઈવર એટલે કે ડિસ્મિસ દ્વારા જે સ્ક્રૂને ટાઈટ કરતા હોય આ એના માટેનું મશીન છે. તો આ રીતે આ બાઉલ હોય, આ ઓટોમેટિક હોય, સેન્સર વાળું હોય, અને આ રીતે ઓટોમેટિક આ નવ જે હોય સ્ક્રૂ આ રીતે અહીંયાથી આમ આ સીડીમાં જાય. અહીંયા સેન્સર લગાવેલા હોય છે અને એના દ્વારા આ સીડીમાંથી થઈ અને એ અહીંયા આવે છે. આ એક રોટર છે, ધીમે ધીમે ફરતું હોય છે. આ રીતે જો આમાં તમને કાપ છે સ્લોટ જોવા નહીં મળે, એ સ્લોટ છે એ એક અહીંયા એક ચક્રી હોય છે. દોસ્તો અહીંયા જો આ તમે જોઈ શકો છો, એ ચક્રી દ્વારા એમાં કાપ પડી જાય. એમાં ઓઇલ વાળું પાણી છે એ ચાલુ હોય છે. આ રીતે આ ફરતું હોય છે અને એમાં અહીંયા તમે હમણાં જોશો તો દોસ્તો આની અંદર આ રીતે કાપ છે એ પડી જાય છે. જો આ જે આ બધા સ્ક્રૂ છે એમાં ખાલી આ રીતે કાપ પડી જાય સ્લોટ, અને પછી આમાં પણ આટા એના મશીનમાં આટા પડતા હોય છે. અને આ રીતે પછી આ બધા સ્ક્રૂ જે છે એનું વોશિંગ કરાવવામાં આવે છે અને એની અંદર પછી વોશ કરી એકદમ સાફ કરી અને એના ઉપર કંપનીની માંગ હોય એ રીતે સ્યમ કરાવે અને એ આગળ પછી એનું ચેકિંગ થઈ અને કંપનીમાં જતા હોય છે. દોસ્તો, આ મશીન છે એ સ્ક્રૂની અંદર જે પાણી અને ઓઇલ હોય એને સાફ કરવા માટેનું છે. એ એકદમ સ્ક્રૂ છે એ આની અંદર આ નાખવામાં આવે એટલે એ ફરે અને આપણે જો વોશિંગ મશીનમાં જેમ તેમ કપડાં સુકાઈ જાય એમ સ્ક્રૂ છે એ આ સૂકવવાનું આ મશીન છે એ છે. તો આજે મેં તમને સ્ક્રૂ કેમ બને એના વિશેની A to Z માહિતી આપી છે. થોડો તમને અવાજ મશીનનો હોય એ આવ્યો હશે, પણ ચોક્કસ તમને આ વિડીયો ગમશે. તો દોસ્તો, ફરી પાછા આપણે કોઈ નવો જ એક વિડીયો લઈને આવશું.